નમસ્કાર. આપણે શેર દીઠ કમાણીનું ચેપ્ટરની ગણતરી કરીએ છીએ. કઈ રીતે શેર દીઠ કમાણી શોધી શકાય તે આપણે અલગ અલગ પદ્ધતિઓ દ્વારા જવાબ મેળવવાના થતા છે. આપણે પ્રથમ પદ્ધતિના દાખલા કર્યા છે. પ્રથમ પદ્ધતિ કઈ આપણી હતી તો કે વચ્ચે નવા શેર બહાર પાડવા અને બાય બેક કોઈ શેર પરત કરવામાં આવે તો ત્યારે કઈ રીતે શેર દીઠ કમાણી શોધાય, શેરની ભારી સંખ્યા કઈ રીતે શોધાય એ કિંમતની સમજૂતી અગાઉ મેળવી. હવે આપણે આજે પદ્ધતિ નંબર 2 હકના શેર બહાર પાડવામાં આવે ત્યારે શેર દીઠ કમાણી કઈ રીતે શોધવામાં આવે એની સમજૂતી આપણે આજે પહેલા પ્રાપ્ત કરીએ. ત્યાર પછી તેના ક્રમશઃ દાખલાઓ ગણીશું. પહેલા તો હકના શેર એટલે શું? જે જૂના શેર હોલ્ડરો પેઢીની અંદર જે ચાલુ હોય તે શેર હોલ્ડરોને જ કંપનીના જે નવા શેર બહાર પાડવામાં આવતા હોય તે ખરીદવાની તક આપવામાં આવે તો તેને હકના શેર તરીકે ઓળખવામાં આવે છે. ઘણી વખત કંપની નવા શેર હોલ્ડરોને પેઢીની અંદર દાખલ કરવા માંગતી ન હોય ત્યારે હકના શેર આપે છે. ઘણી વખત પેઢીની ખૂબ સારી એવી પ્રતિષ્ઠા હોય અને અનામતનો ઉપયોગ કરવો હોય તો ઓછી કિંમતે શેર આપવા હોય તો આપણે ચાલુ શેર હોલ્ડરોને જ આપીએ એવો નિર્ણય કરે છે અને સંચાલકો આવી રીતે પણ હકના શેર બહાર પાડે. તો આવા જે હકના શેર બહાર પાડવામાં આવે ત્યારે આપણે શેર દીઠ કમાણી ગણતા સમયે કુલ તમારે 4 સ્ટેપમાંથી પસાર થવું પડશે. હવે પ્રથમ સ્ટેપ એ જોઈએ. જો આપણો મુખ્ય તો જવાબ આ છે શેર દીઠ કમાણી. દરેક દાખલામાં આપણું ચેપ્ટરનું નામ હશે શેર દીઠ કમાણી. તો આપણે શોધવાનું તો છે શેર દીઠ કમાણી, ભારી શેરની સંખ્યા. આ બંને મુદ્દા તો આપણે અગાઉ પણ દરેકે ટોપિકમાં આપણે ગણતા જ આવ્યા છે. તો વાત એ કરવાની છે તો આપણે આ બે બીજા નવા સ્ટેપ અહીંયા ઉમેરાઈ જશે. પ્રથમ છે સૈદ્ધાંતિક શેર દીઠ વાજબી કિંમત. હવે તમે જે શેર વાપરો છો, તમે જે હકના શેર નવા બહાર પાડ્યા ત્યારે તમારે જે શેરની ભારી સંખ્યા શોધવાની છે તેમાં તમારે સુધારેલ અવયવની રીતે ઉપયોગ કરવો પડશે. કારણ કે તમે એને ઓછી કિંમતે ઓફર કરો છો તો એની અંદર તેમનો ખરેખર કમિશન અથવા તો તેમને તમે જે રકમ આપણે આપેલી છે ઓછી કિંમતે તેને કારણે એ વ્યક્તિને આપણે સુધારેલ અવયવ ગણવા પડે. તો સુધારેલ અવયવ ગણવાના હેતુસર આપણે વાજબી કિંમતનું સૂત્ર ધ્યાન આપ્યું. શેરની મૂળ સંખ્યા કે જે આપણે શરૂઆતમાં શેરની કેટલી સંખ્યા હતી તે, દાખલા તરીકે આપણી પેઢીમાં અગાઉ 1 લાખ શેર હતા. શેરની વાજબી કિંમત એ તમને આપેલી જ હશે શેરની વાજબી કિંમત. હવે પ્લસ બીજા કૌંસમાં હકના શેરની સંખ્યા, જે તમે હકના શેર બહાર પાડો છો તેની સંખ્યા ગુણ્યા હકના શેરની ઓફર કિંમત. કઈ કિંમતે તમે શેર ખરીદી કરવાની ઓફર આપો છો તેની ઓફર કિંમત કહેવાય. તો આ બંનેનો ગુણાકાર શેરમાં શેરની મૂળ સંખ્યા જે આપણે આ લીધી હોય, કુલ આપણી પાસે જે શેર જૂના હતા તેની સંખ્યા પ્લસ હકના શેર, એટલે કે હકના શેર સહિતની કુલ સંખ્યા થશે. તો આમ આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે સુધારેલ અવયવની ગણતરી કરીશું. એમાં સુધારેલ અવયવની ગણતરીમાં જો શેરની વાજબી કિંમત જે આપણે રકમની અંદર આપેલી હશે, શેરમાં શેરની સૈદ્ધાંતિક કિંમત જે આપણે આ સૂત્ર દ્વારા કિંમત મેળવી હશે, શેરની સૈદ્ધાંતિક કિંમત. તો આ જે કિંમત આવે એના શેરમાં શેરની સૈદ્ધાંતિક કિંમત આપણે અહીંયા શેરમાં લખશું, વાજબી કિંમત જે હોય એ આપણે અહીંયા લખશું. એમ કરી સુધારેલ અવયવની ગણતરી કરીશું. કારણ કે બોનસ સમાયેલું હોય છે. તમે જે હકના શેર આપો છો એને ઓછી કિંમતે જ આપો છો. ખાસ ધ્યાન આપજો, હંમેશા વ્યાજબી કિંમત કરતાં ઓફર કિંમત ઓછી જોવા મળશે. તો શેરની જે મૂળ કિંમત હોય, વ્યાજબી કિંમત અત્યારે વર્તમાન કિંમત હોય તેના કરતાં ઓછી કિંમતે તમે બોનસ શેર આપો છો. એટલે આ વ્યક્તિ જેને હકના શેર મળે છે તેની અંદર બોનસ સમાયેલું હોય છે. બોનસ સમાયેલું હોય છે એટલે બાકીના શેર ઉપર બોનસ સમાયેલું નથી હોતું. તો બાકીની જે શેરની સંખ્યાઓ હોય છે આગળના સમયની તેને આપણે સુધારેલ અવયવની સાથે ગુણી અને તેનો ભાર નક્કી કરવામાં આવતો હોય છે.
તો હવે ત્યાર પછી આપણું શેરની ભારિત સંખ્યા જે રીતે આપણે શોધતા એ જ રીતે સમય ગુણ્યા સુધારેલ અવયવ એ ક્યારે લેવાનો થશે એની ગણતરી કરશું. તો એ દાખલામાં આપણે વિગત સમજશું. ત્યાર પછી શેર દીઠ કમાણી એ તો આપણું એ છે ઇક્વિટી શેર હોલ્ડરના ફાળે આવતો નફો છેદમાં કુલ શેરની ભારિત સંખ્યા. આ કિંમત તો આપણી એ જ રહેશે. ઇક્વિટી શેરના ફાળે આવતો નફો છેદમાં કુલ ભારિત ઇક્વિટી શેરની સંખ્યા. જે આ સૂત્ર તો આપણે એમને જ જળવાઈ રહેશે. તો આમ આ સૂત્ર આપણે છેલ્લો જવાબ મળશે. આ સૂત્રના હેતુ માટે આપણે અહીંયા ભારિત સંખ્યા શોધવા માટે આ ગણતરી કરવી પડે. આ કિંમત મેળવવા માટે સ્ટેપ 1 ની કિંમત પ્રાપ્ત કરવી પડે. તો આમ તમારે આ સ્ટેપ પ્રમાણે 4 સ્ટેપ ગણી જ્યારે હકના શેર બહાર પાડવામાં આવ્યા હોય ત્યારે આપણે આ પદ્ધતિનો ઉપયોગ કરી કુલ 4 સ્ટેપમાંથી પસાર થઈ અને આપણા દાખલાઓની ગણતરી કરશું. નીચે આપણે એક મહત્વની નોંધ આવે છે, ખાસ ધ્યાન રાખજો. હકના શેર જ્યારે બહાર પાડવામાં આવતા હોય ત્યારે તમારે સુધારેલ અવયવ કોની સાથે ગુણવાના? હકના શેર જે તારીખે બહાર પાડેલા છે તે તારીખ પહેલાના શેરની સમયની ગણતરી કરો ત્યારે સુધારેલ અવયવ એની સાથે ગુણવાના. હકના શેર આપ્યા બાદ સુધારેલ અવયવ સાથે ગુણાતા નથી, કારણ કે ત્યાર પછી તેમાં બોનસ સમાયેલું હોય છે. કઈ રીતે બોનસ? તો કે આપણે વાત કરી તેમ વ્યાજબી કિંમત કરતા ઓફર કિંમત ઓછી હોય તેથી તેને આપો બોનસ સમાયેલું હોય. તેથી આગળના સમયમાં સુધારેલ અવયવ સાથે ગુણી અને આપણે ભારિત સંખ્યા શોધવી પડતી હોય છે. તો આમ આ વિગતની ખાસ નોંધ કરી લેશો. તમારી બુકની અંદર આપણે નીચે એક એનો ઇમેજ મૂકશું, એની યોગ્ય નોંધ કરી લેશો અને ત્યાર પછી આપણા ક્રમશઃ જે ટેક્સ્ટ બુકની અંદર અલગ અલગ આપેલા દાખલા છે પણ આપણે એક સાથે જ આ પદ્ધતિના બંને દાખલાઓ સાથે લઈ લેશું અને તેની રકમ લખશું. ત્યાર પછી આપણે તેમની ગણતરી કરશું. ધન્યવાદ.